કે સરોવર કિનારે એક હંસ ઉભો અને કા હંસલા તારી ડોક વાગી અરે કા તો તું વિયોગી ભયો એને કા તો તને કોઈ બાળ ગયું વાગી હંસ છે એ પવિત્ર પક્ષી છે, શુદ્ધ પક્ષી છે. હંસ એટલે કવિની ભાષામાં સજ્જન માણસનું બિરુદ છે. નખશીક પવિત્ર હોય એને શું કામ નીચું જોવું પડે? એમ હંસ નીચું જોઈને ઉભો છે એટલે કવિએ પૂછ્યું, સરોવર કિનારે એક હંસ ઉભો, કા હંસલા તારી ડોક વાગી, તું શું કામ નીચું જોઈને ઉભો છો? કા તારી હંસલીનો સ્વર્ગવાસ થયો, વિયોગી થયો, કે કોઈનું બાણ લાગી ગયું? ત્યારે હંસ કહે છે કે નથી હું વિયોગી ભયો અને નથી ગયું મને કોઈનું બાણ વાગી, પણ મેં એક મૂરખ છે મિત્રતા કરી, ત્યાંથી મારું મનડું રહે છે ઉદાસી. એક મૂરખ છે મિત્રતા કરી, ત્યાંથી મનડું રહે છે ઉદાસી. એક મૂર્ખની મિત્રતા થઈ ગઈ, એમાં મારા મનનો આનંદ છીનવાઈ ગયો, મારું હરિભજન નંદવાઈ ગયું. એટલે ડાયા માણસોએ ભગવાનને મળવાની વાણી 20% લખી છે, 80% વાણી તો પારખવા માટેની લખી છે. કબીર સાહેબે બીજકમાં ઠેક ઠેકાણે કીધું કે જીવ પારખતા મુસાફરી થોડીક જ છે, જો એવી સંગત થઈ જાય. દેવાયત પંડિતે કીધું હિમનો ઠરેલ એક ઉંદર હતો, એને હંસને પાંખુમાં લીધો. એક ઉંદરડું ટાઈટની ઝપટમાં પોહ મહિનામાં આવી ગયું, નીમ પડ્યું, આમ ભોણમાં જવામાં રહી ગયું, બહાર રહી ગયું, અને આમ હવાર પડ્યું, દાઢી ડગડગ થાય. એમાં હંસ એની ઊંચાઈ ઉપર ઉડતો હતો. હંસ છે એ સજ્જન માણાનું પ્રતીક છે. મોટા માણસો નીચું જોઈને હાલે, કે કોઈને મુશ્કેલી હોય તો આપણે મદદ કરી. એટલે એની ઊંચાઈ ઉપર ઉઠતો હતો, પણ નજર નીચે હતી. એમાં ઉંદેડું આમ કહે, મને પી જવું છે, મને બહુ વહમું છે. હંસ ને દયા આવી કે નાનું પ્રાણી છે, લે થોડીક મદદ કરું. પોતાની ઊંચાઈ છોડી અને હંસને મદદ કરવા આવ્યો. પણ મોટા માણસો જ્યારે એની મોટેપ છોડી, ઊંચાઈ છોડીને કોઈને મદદ કરવા આવે ને, તે આપણે એને ના સમજી શકાય ને, કઈ કામ ન હોય, સેવા કરતા હોય, નકર એની સમજણથી સેવા કરતા હોય. ઉંદરને કહે છે કે એમ ઉંદરભાઈ મેળે નથી ગયા, બહુ પી જવું, ટાઈટ ચડી છે. હંસને એમ થયું, હું તો વિશાળ પક્ષી છું, ઉંદરભાઈ બેહી જા મારી પીઠ ઉપર, હું તને સલામત જગ્યાએ મૂકી દઉં, તને ઠંડી ન લાગે. એ ઉંદેડું તરત દઈને ચડી ગયું, ત્યાં ક્યાં ટિકિટ દેવી? અને હંસ એની મૂળ ઊંચાઈ ઉપર ઉડે છે. પોતાને આનંદ છે કે આજના દિવસે હું કોકને કાયમ આવ્યો. એ તો ઉડે જાય છે. હંસની ઓફ મળ્યો, હંસનો ઓથ મળ્યો, ઉંદરની ટાઈટ ઉડી, એટલે પોતાનો મૂળ ધંધો ચાલુ કર્યો. હંસની પાંખ ગોતરી. હંસ ઊંચાઈ ઉપરથી પછડાઈ પડ્યો, ઉંદેડું તો માથે બેઠું તો હંસ ધરબાઈ ગયું, અને પછી હેઠો ઉતરી